મારું નામ વિનિતાબેન છે અને મને 2-3 વર્ષથી મારે પગની તકલીફ હતી અને હું વાંકી ચૂકી ચાલતી હતી અને મારા હસબન્ડને પણ એ જ તકલીફ હતી. એ પણ એમને પણ બહુ જ દુખાવો હતો અને એ પણ વાંકા ચૂકા ચાલતા હતા. પછી કાર્તિક સરની અમારે ઓળખાણ થઈ અને અમે એમને વાત કરી, એમને જોયું અને અમને મારા હસબન્ડનું ઓપરેશન કર્યું અને મહિનામાં એ એકદમ સરસ ચાલતા થઈ ગયા. તેનાથી અમને ખૂબ જ આનંદ થયો અને એ પછી મારા હસબન્ડ કે હવે તું પણ કરાવી દે, તારી પણ ઉંમર થઈ છે અને આપણે બે સીધા ચાલતા થઈ જઈએ. એટલે પછી એમનું જોઈને મેં પણ કાર્તિક સરને એપોઇન્ટમેન્ટ લીધી અને એમને હમણાં અઠવાડિયા પહેલાં મારું ઓપરેશન કર્યું અને 5 દિવસની અંદર મને ઘણી રાહત છે. અને અહીંનું આ SGVP હોસ્પિટલમાં મેં ઓપરેશન કરાવ્યું છે, ત્યાં કાર્તિક સર આવે છે તથા ત્યાંનો સ્ટાફ બહુ સરસ છે. ત્યાંના બધા નર્સિસ ને બધોનો સ્ટાફ બહુ સારો છે, બધા બહુ સારો સાથ આપે છે, કોઓપરેટ કરે છે, આપણને ચલાવવા લઈ જાય છે, બધું કરે છે. એ રીતે મને SGVP હોસ્પિટલ બહુ જ ગમી. અમને લાગે છે કે અમે અહીંયા પિકનિક કરવા આવ્યા છે અને જાણે કોઈ પણ પ્રકારની અમને તકલીફ પડી નથી. અને એ ઉપરાંત હું કાર્તિક સરનો ખૂબ ખૂબ આભાર માનું છું.